गुड मॉर्निंग स्टूडेंट्स, धोरण 12 कॉम्प्यूटर विषय चैप्टर नंबर 9। विद्यार्थी आपणे चैप्टर नंबर 8 ऑब्जेक्ट अने क्लास विषय परिचय मेळवी दीधी हती। आपणे हवे जावा प्रोग्रामिंग शीखीए छीए। धोरण 12 मां चैप्टर नंबर 7 थी जावा प्रोग्रामिंग नी शरूआत थाय छे, जेमां थ्योरी अने प्रेक्टिकल छे। चैप्टर नंबर 8 मां पण आपणे जावा प्रोग्रामिंग में आवता क्लास अने ऑब्जेक्ट विषे माहिती मेळवी हती अने एना लगता प्रोग्राम्स जोया हता। चैप्टर नंबर 7 નું આપણે પ્રેક્ટિકલ પણ પૂર્ણ કર્યું છે, હજી એક પ્રેક્ટિકલ તમને ફરી કરાવડાવી દઈશ। ચેપ્ટર નંબર 8 નું પણ સાથે સાથે કરવાનું છે। હવે આપણે આજના આ વિડિયોમાં ધોરણ 12 કોમ્પ્યુટર વિષય ચેપ્ટર નંબર 9 જે છે એરે અને સ્ટ્રિંગ નો ઉપયોગ। હવે એરે એટલે શું, બરાબર? ચેપ્ટર નંબર 7 માં આપણે ભણી જ ગયા, છેલ્લો ટોપિક હતો રિપીટેડ સ્ટેટમેન્ટ, બરાબર, જેને આપણે લૂપ કહીએ છીએ। તો એવી જ રીતે જેને સમૂહવાચક સ્ટેટમેન્ટ કહી શકાય, ઇટરેશન કહી શકાય, તો એના માટે આપણે હવે લૂપ એરે વાપરવાની છે। હવે એરે એટલે શું, તો પહેલાં એ સમજી લઈએ। એરે એટલે એક સમાન ડેટા ટાઈપ ધરાવતી સંખ્યાઓનો સમૂહ। એક સમાન ડેટા ટાઈપ એટલે કે ધારો કે હું તમને એવું કહું કે 10 વિદ્યાર્થી છે એ રૂમ નંબર 1 જાય, તો 10 વિદ્યાર્થીનો એક સમૂહ એ કયા રૂમમાં છે, તો કે રૂમ નંબર 1। તો એ 10 વિદ્યાર્થીઓ એક ધોરણના હશે, ધારો કે ધોરણ 12ના 10 વિદ્યાર્થીઓ રૂમ નંબર 1 જાય, તો એ બધાની લાક્ષણિકતા કઈ કોમન થઈ કે એ કયા ધોરણના છે, તે ધોરણ 12ના। કેટલા છે? 10 જણા। કયા રૂમમાં છે, તો કે રૂમ નંબર 1। તો આ એક જ જગ્યાએ તમને એક સરખા ધોરણના 10 વિદ્યાર્થી જોવા મળે છે। એવી જ રીતે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં પણ એક સરખી જ ડેટા ટાઈપ ધરાવતા, એટલે પ્રકાર ધરાવતા, એક સરખો પ્રકાર ધરાવતા એક કરતાં વધારે કિંમતો હોય તો એને સાચવવા માટે શેનો ઉપયોગ થાય છે, એરેનો। શેનો ઉપયોગ થાય છે? એરેનો। એરે એ એક સમાન ડેટા ટાઈપ ધરાવતા વેરિયેબલનો સમૂહ છે। એરે એ એક સમાન ડેટા ટાઈપ ધરાવતા વેરિયેબલનો સમૂહ છે। જો ઉદાહરણ તરીકે પહેલા ઉદાહરણ સમજાવજો, પછી પ્રોપર એની ડેફિનેશન અને એની વાક્યરચના શીખીશું। તો જો ઉદાહરણ તરીકે ધારો કે તમારે 5 વિષયના માર્ક્સ લેવા છે, બરાબર, અથવા તેવું કહીએ કે આપણે 5 નંબરો લેવા છે। ચલો 5 નંબરો લખું, 250, 360, 780, 1020, 3470, થઈ ગયા 5 નંબરો, બરાબર। હવે આ 5 નંબરોને તમારે સ્ટોર કરવા છે, સેવ કરવા છે, તો વેરિયેબલ શું એટલે હવે તમને ખબર પડવી જ જોઈએ। તો આને વેરિયેબલનું નામ આપી દઉં N1, N2, N3, N4 અને N5। તો મારે નંબર ઓફ વેરિયેબલ, આ શું છે એની કિંમત, આ શું છે 5 કિંમત, આ શું છે વેરિયેબલ, બરાબર। N1 નામના વેરિયેબલમાં શું સચવાશે, 250 નંબર। N2 નામના વેરિયેબલની કિંમત શું આપી, 360। N3 નામના વેરિયેબલની કિંમત કેટલી આપી, 780। N4 નામના વેરિયેબલમાં કઈ કિંમત સચવાશે, તો કે 1020। N5 નામના વેરિયેબલમાં કઈ કિંમત સચવાશે, તો કે 3470, બરાબર। મેં કેટલા વેરિયેબલ લીધા, 5, કેટલી કિંમતો આપી, 5। આ બધી જ કિંમતો કેવી છે, બધી જ કિંમતો કેવી છે, પૂર્ણાંક, બધી જ પૂર્ણાંક છે ને, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇન્ટીજર, કેવી કિંમતો છે, ઇન્ટીજર। ઇન્ટીજર ડેટા ટાઈપ આપણે જાવામાં ભણી ગયા, બરાબર, તો ઇન્ટીજર કિંમતો છે। હવે આના પર મારે કોઈ કામ કરવું છે કે આ બધી સંખ્યાનો સરવાળો, અથવા તો કોઈ પણ 2-3 સંખ્યાનો સરવાળો, 2-3 સંખ્યામાંથી બાદબાકી, અથવા તો ગુણાકાર, ટૂંકમાં કંઈ પણ, આમાંથી કઈ મોટી સંખ્યા છે એ શોધવું છે, કઈ નાની સંખ્યા છે એ શોધવું છે। કહેવાનો મતલબ છે કે તમારે આપેલ કિંમતોમાંથી કોઈ પણ પ્રક્રિયા કરવી છે, આગળ ગણતરી કરવી છે, તો તમારે દરેક વખતે કેટલા વેરિયેબલ વાપરવા પડશે, 1, 2, 3, 4 અને 5, કેટલા, 5। પણ હવે હું આને આ રીતે કરી દઉં કે ઇન્ટીજર એટલે બધી સંખ્યા કઈ થઈ જશે, પૂર્ણાંક, કઈ થઈ જશે, પૂર્ણાંક એન, અહીંયા હું શું લખી દઉં, એન, અને કૌંસમાં લખી દઉં 5। તો આનો મતલબ શું થશે, આ મારો શું બનશે, ડેટા ટાઈપ મારો કયો છે, ઇન્ટીજર। એન એ શું છે, મારા વેરિયેબલનું નામ, શું છે, વેરિયેબલ નેમ, અને આ 5 શું છે, તો એન વેરિયેબલમાં 5 કિંમતો આપી શકાય, કેટલી કિંમત આપી શકાય, 5, કોઈ પણ,
બરાબર કિંમતો કેવી હોય શકે અલગ અલગ અને એક સમાન પણ હોય શકે એક સમાન પણ હોય શકે અલગ અલગ પણ હોય શકે જેમ અહીંયા મેં પાંચ વેરિયેબલ લીધા જો તમે પાંચ વેરિયેબલ લો એટલે શું થાય પ્રોગ્રામ કોડ આપણો લાંબો બની જાય વધતા જેટલું કોડિંગ લાંબું એટલું પ્રોગ્રામની ફાઇલ સેવ કરવા માટેની સંગ્રહ શક્તિ વધી જાય બરાબર ફાઇલ સાઇઝ બહુ મોટી થઈ જાય કંઈ પણ ભૂલ આવે તો વારંવાર તમારે પાંચે પાંચ વેરિયેબલ ચેક કરવા પડે તો આ રીતે શું થાય છે પ્રોગ્રામિંગ તમારું લાંબુ બની જાય છે પ્રોગ્રામ સાચવવા માટે મેમરી વધારે જોઈએ છે પ્રોગ્રામ થોડો ધીમો પણ પડી જાય છે એક્ઝિક્યુશન ટાઈમ થોડો વધારે લે છે તો એના કરતાં હવે હું શું કરું છું મેં જો અહીંયા એક જ વેરિયેબલ લીધો ને એમાં કેટલી કિંમત આપી દીધી પાંચ કૌંસમાં મેં શું લખી દીધું પાંચ ધારો કે મારે પંદર કિંમતો સાચવી હશે તો હું કૌંસમાં શું લખી દઈશ પંદર બરાબર તો એન નામનો વેરિયેબલ જ એક જ વેરિયેબલ કેટલી કિંમતો સાચવશે પાંચ જો તમે પંદર લખ્યું હોય તો કેટલી કિંમત સાચવત પંદર પણ એ બધી જ કિંમતો કેવી હોવી જોઈએ પૂર્ણાંક કારણ કે અહીંયા આગળ મેં શું આપ્યું છે ઇન્ટીજર ખ્યાલ આવે છે તો આને કહેવાશે એરે આને શું કહેવાશે એરે હવે ક્લિયર છે જે અલગ અલગ વેરિયેબલ કામ કરે છે એના બદલા એક જ વેરિયેબલમાં તમે એક કરતા વધારે કિંમતો સાચવી દો અને પછી એનો ઉપયોગ કરો ખ્યાલ આવે આને શું કહેવાશે એરે હવે એરે કેવી રીતે કામ કરે છે એ સમજી લઈએ તો એરેમાં અહીંયા મારા વેરિયેબલનું નામ છે એન બરાબર કેટલા ભાગ એને કર્યા હશે પાંચ એન વેરિયેબલે કેટલા ભાગ પાડ્યા હશે પાંચ કારણ કે કેટલી કિંમતો સમાવવાની છે પાંચ એ આપણે શરૂઆતમાં આપી જ દેવાનું બરાબર હવે અહીંયા હું લખું છું એન એન કર્યા પછી લખું છું જીરો એટલે પહેલી કિંમત હું આપું છું 250 ફરી લખું છું એન વન એટલે બીજી કિંમત કેટલી થશે 360 પછી લખું છું એન ટુ એટલે કેટલી કિંમત 780 પછી લખું છું એન ફોર એટલે 1020 1020 અને પછી લખું છું ચોથી કિંમત જે છે 3470 ખ્યાલ આવે છે બરાબર તો વેરિયેબલ એક જ છે પણ એના અલગ અલગ પાંચ ભાગમાંથી પહેલા ભાગથી એ કિંમતો સાચવવાનું શરૂ કરી દેશે બરાબર આ ઇન્ટરનલ પ્રોસેસ છે અંદરની પ્રક્રિયા છે આપણે તો શું કરવાનું છે એરે દર્શાવી દેવાનો પછી અંદર જ્યાં એને સ્ટોર કરવું કરીએ આપણી પાંચ કિંમતો મળી જવી જોઈએ સમાઈ જવી જોઈએ સેવ થઈ જવી જોઈએ ખ્યાલ આવી ગયો બરાબર તો આ રીતના પ્રોગ્રામિંગમાં શું થશે પ્રોગ્રામ કોડ નાનો બનશે પ્રોગ્રામ એક્ઝિક્યુશન ટાઈમ ફાસ્ટ થશે અને પ્રોગ્રામની સાઇઝ પણ ઓછી બનશે બરાબર છે તો આના માટે આપણે શેનો ઉપયોગ કરવાનો છે એરે ખ્યાલ આવી ગયો તફાવત કે જે અલગ અલગ વેરિયેબલો લઈ અને કિંમતો સાચવીને એના પર પ્રોગ્રામિંગ કરીએ છીએ એના કરતાં એક કોમન જ વેરિયેબલ લઈ લઈએ અને એમાં એક કરતાં વધારે કિંમતો સાચવી અને પ્રોગ્રામિંગ કરીએ તેને શું કહેવાશે એરે ક્લિયર છે આટલું વિદ્યાર્થીઓ આગળ વધીએ હવે એની પ્રોપર ડેફિનેશન તમને ખ્યાલ આવી એરે એક જ પ્રકારના ઘટકોને સંગ્રહ રજૂ કરતો ચલ છે એટલે કે વેરિયેબલ છે બરાબર આને શું કહેવાય છે વેરિયેબલ વેરિયેબલ એક જ છે બધા ઘટકોનો પ્રકાર કેવો છે ઇન્ટીજર બરાબર એક જ પ્રકારના ઘટકો પ્રકાર એટલે ડેટા ટાઈપ સેમ ડેટા ટાઈપ બરાબર એક જ પ્રકારના ઘટકોને સંગ્રહ કરતો એક મુખ્ય વેરિયેબલ છે ખ્યાલ આવશે હવે જાવામાં એરેના બે પ્રકાર છે આમ તો તમારે ભણવામાં આવે જો તમે આગળ આ ફિલ્ડમાં જશો તો એરેના ઘણા બધા પ્રકાર છે સિંગલ ડાયમેન્શનલ એરે મલ્ટી ડાયમેન્શનલ એરે સ્ક્વેર એરે રેક્ટેંગલ એરે ઝિગઝેગ એરે ઘણા બધા પ્રકાર છે પણ આપણે આપણા અભ્યાસક્રમ પ્રમાણે કેટલા યાદ રાખવાના છે બે એરેના મુખ્ય બે પ્રકાર છે એરે એટલે શું તો એક જ સમાન પ્રકાર ધરાવતા ઘટકોનો સમૂહ અથવા ઘટકોને સંગ્રહ કરતો ચલ બરાબર એરેની વ્યાખ્યા ખબર પડી ગઈ છે બરાબર આગળ વધીએ જાવામાં એરેના કેટલા પ્રકાર છે તો જાવામાં એરેના બે પ્રકાર છે
જે છે પહેલું એક પરિમાણીય એરે જેને આપણે વન ડાયમેન્શનલ એરે કહીએ છીએ અને બીજું છે દ્વિપરિમાણીય એરે. જાવામાં એરેના બે પ્રકાર, પહેલું વન બી એટલે વન ડાયમેન્શનલ એક પરિમાણીય એરે, બરાબર. પહેલું છે એક પરિમાણીય એરે એટલે વન બી. એરેનો ઉપયોગ તમારે ડેટા સંચાલન માટે એટલે ડેટા સ્ટ્રક્ચર માટે પણ થાય છે, સંખ્યા અક્ષરો અથવા કિંમતોની યાદી બનાવવા માટે પણ થાય છે. એક પરિમાણીય એરેનો ઉપયોગ શું થાય છે? ડેટા સાચવવા, સંખ્યા અક્ષરો ની યાદી તૈયાર કરવા, યાદી તૈયાર કરવા શેનો ઉપયોગ થાય છે? વન ડાયમેન્શનલ એરેનો. વન ડી એટલે ડાયમેન્શનલ, વન ડાયમેન્શનલ એરેનો, બરાબર. હવે એરેનો બીજો પણ ઉપયોગ જોઈએ તો કદાચ તમે નામ સાંભળ્યું હશે શ્રેણી, બરાબર, સદિશ, ચલ, અદિશ, બરાબર. એ બધા શબ્દો તમારે આવતા હશે. મેટ્રિક્સ, સાયન્સ અને તો ખાસ બધા શબ્દો આવે છે, મેટ્રિક્સના દાખલા ગણવાના આવે છે, બરાબર. મેટ્રિક્સ ગણ, મેટ્રિક્સ શ્રેણીના દાખલા ગણવાના આવે છે. તો આવી રચનાના પ્રોગ્રામ બનાવવા હોય તમારે તો એના માટે તમારે યાદ રાખવાનું છે એરે. શું યાદ રાખવાનું છે? એરે. પછી એરેનો બીજો પ્રકાર જોઈએ જે છે ટુડી એરે, જેને દ્વિપરિમાણીય એરે પણ કહીએ છીએ કે બહુપરિમાણીય એરે પણ કહેવાય. ટુડી એટલે ટુ ડાયમેન્શનલ એરે, ટુડી એટલે ટુ ડાયમેન્શનલ એરે, જેને દ્વિપરિમાણીય એરે કહેવામાં આવે છે જ્યારે રો અને કોલમ, રો અને કોલમના સ્વરૂપે માહિતી દાખલ કરવી હોય, માહિતી આપવી હોય અથવા સાચવવી હોય, દાખલ કરવી હોય ત્યારે શું વપરાય છે? ટુ ડાયમેન્શનલ એરે. શું વપરાય છે? ટુ ડાયમેન્શનલ એરે. હવે રો અને કોલમ એટલે શું? કે જેમાં જો ધારો કે હું લખું છું 3 5 15, 6 6 5 30, બરાબર. આગળ લખું 7 4 28, ખ્યાલ આવે છે? તો આ થયું રો અને આ છે કોલમ. રો અને કોલમ આડા અને ઊભા આ સ્વરૂપમાં માહિતી દર્શાવવી હોય અથવા તો સાચવવી હોય, બરાબર, ત્યારે તમારે શેનો ઉપયોગ કરવાનો છે? દ્વિપરિમાણીય એરેનો, બરાબર. આને આપણે પ્રોગ્રામ જોવાના છે, બરાબર, દ્વિપરિમાણીય એરેનો ઉપયોગ જોવાનો છે. આટલું ખ્યાલ આવ્યું. હવે જો ઉદાહરણ તરીકે તમને બીજું એક ઉદાહરણ કહું, સમજાવું, હું તમને એવું કહું કે ઉદાહરણ તરીકે 1 થી 10 રોલ નંબર જે છે, 1 થી 10 રોલ નંબર, બરાબર, એને એક ગ્રુપ બનાવો. 1 થી 10 રોલ નંબર નું એક ગ્રુપ, તેને શું કહેવાય છે? વન ડાયમેન્શનલ એરે. પણ હવે હું કહું એવી રીતે કહું છું કે રોલ નંબર 1 અને 2 ના સબ્જેક્ટ વાઇઝ અને રોલ નંબર વાઇઝ ટોટલ દર્શાવો, ટોટલ દર્શાવો, બરાબર. ત્યારે શું આવશે? ટુ ડાયમેન્શનલ એરે. એટલે આડું અને ઊભું, જો ધારો કે અહીંયા મેં લખ્યું છે રોલ નંબર, સબ્જેક્ટ લખ્યો છે મેથ્સ અને સાયન્સ, રોલ નંબર 1 મેથ્સમાં 90 માર્ક્સ, સાયન્સમાં 93, રોલ નંબર 2 મેથ્સમાં 95 માર્ક્સ, સાયન્સમાં પણ 98. તો હવે તમારે આનું પણ ટોટલ જે છે 90 + 93 નું એ રોલ નંબર પ્રમાણે ટોટલ કહેવાય, 90 + 95 અહીંયા નીચે પણ ટોટલ જોઈએ છે તો એ શું કહેવાશે? સબ્જેક્ટ પ્રમાણે. એટલે તમારે આડું અને ઊભું પણ ટોટલ જોતું હોય, બે રીતે જોતા હોય, તો એ સમયે તમારે શું વાપરવાનું છે? ટુ ડાયમેન્શનલ એરે. શું વપરાય? ટુ ડાયમેન્શનલ એરે. આટલો ખ્યાલ આવ્યો? ફરી એક વખત જોઈ લો. જાવામાં એક સમાન ઘટકોને સાચવવા માટે, સંગ્રહ કરવા માટે એરેનો ઉપયોગ થાય છે.
अथवा एनी एक सादी भाषा में तमने माहिती आपो डेफिनेशन तो आ रीते कहवाय एक समान डेटा टाइप धरावता वेरिएबल नो समूह। जावा में एरे ना बे प्रकार छे, वन डायमेंशनल एरे अने टू डायमेंशनल एरे। वन डायमेंशनल एरे जेने एक परिमाणीय एरे कहेवामां आवे छे ज्यारे मात्र आडा के उभा कोई पण एक खानो आडो काटो उभो ની ગણતરી હોય ત્યારે શું આવે છે વન ડાયમેન્શનલ એરે। ટુ ડાયમેન્શનલ એરે જેને દ્વિપરિમાણીય એરે કહેવાય છે જ્યારે રો અને કોલમ એટલે આડા અને ઊભા બંને રીતે ગણતરી કરવી હોય ત્યારે આપણે ટુ ડાયમેન્શનલ એરે વાપરીએ છીએ। ખ્યાલ આવશે। હવે એરેની વાક્ય રચના જોઈ લઈએ કે કેવી રીતે આપણે એને ડિક્લેર કરવો। બરાબર, તો એરેની વાક્ય રચના उदाहरण तरीके एरे ऑब्जेक्ट बनावो जेनी बे रीत छे। केटली रीत छे? बे रीत। ऑब्जेक्ट एटले वेरिएबल बनावो, एरे नो वेरिएबल बनावो। बराबर, तो केवी रीते? पहली रीत शुं छे जो, तो इंटीजर मार्क्स, इंटीजर मार्क्स चौरस कौंस छे आ, जेने आपणे स्क्वेर ब्रेकेट कहीए छीए, मोटा कौंस तरीके पण ओळखीए छीए। चौरस कौंस, स्क्वेर ब्रेकेट अथवा मोटो कौंस, ख्याल आवे छे आटलू? पहला मैं शुं लख्युं? आईएनटी, आईएनटी एटले इंटीजर, ए मारो डेटा टाइप थशे। पछी मैं लख्युं वेरिएबल नुं नाम मार्क्स। बराबर, अने पछी मैं शुं लख्युं छे? चौरस कौंस एटले मोटो कौंस, पछी फरी पाछुं लखीश, खास ध्यान राखजो, इंटीजर मार्क्स ऑफ फाइव। बराबर, इंटीजर मार्क्स ऑफ फाइव, तो आनो मतलब शुं थशे? एक मिनट, आप बीजी रीते तमने समझाओ। मार्क इज इक्वल टू न्यू इंटीजर फाइव, जो आ पहली रीत। तो पहली रीत में शुं छे? પહેલા પહેલું આપણે શું કર્યું? વેરિયેબલ ડિક્લેર કર્યું કે ભાઈ ઇન્ટીજર માર્ક્સ, આ વેરિયેબલ ઓબ્જેક્ટ મેં ડિક્લેર કરી દીધો। આ મેં શું ડિક્લેર કર્યું? ઓબ્જેક્ટ। શું ડિક્લેર કર્યું? ઓબ્જેક્ટ। કયો ઓબ્જેક્ટ? માર્ક્સ નામનો, જેનો ડેટા ટાઈપ કયો છે? ઇન્ટીજર। પછી ફરીથી આ માર્ક્સ ઓબ્જેક્ટને મેં શું કર્યું? તો આ માર્ક્સ ઓબ્જેક્ટમાં મેં ઉમેર્યું છે ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઇન્ટીજર ઓફ ફાઈવ, એટલે ઓબ્જેક્ટને શેમાં કન્વર્ટ કર્યો? ऑब्जेक्ट ने एरे कन्वर्ट करो। बराबर, ऑब्जेक्ट नो शू बनाव छे? मैं एरे, एरे क्रिएट करो। बराबर, ऑब्जेक्ट नो एरे क्रिएट करो। खला केव रीते? एनो एज ऑब्जेक्ट फरी लख्यो, एरे बनावो छे, नवो एरे बनावानो छे, तो अहींया कयो कीवर्ड वापर्यो छे? न्यू। नवो ऑब्जेक्ट बनावो छे એટલે કીવર્ડ કયો આવશે? ન્યૂ। એનો ડેટા ટાઈપ ઓરિજિનલ કયો હતો? ઇન્ટીજર। તો ઇન્ટીજર ડેટા ટાઈપ નો જ, પણ કેટલા ઘટકો વાળો? इंटीजर मार्क्स एकदम इजी, इंटीजर मार्क्स इज इक्वल टू न्यू इंटीजर। બરાબર, અથવા તો ઇન્ટીજર માર્ક્સ ઇઝ ઇક્વલ ટુ, એટલે શું? એક જ લાઇનમાં, મેં લાઇન પૂરી નથી કરી, જો પહેલી રીતમાં શું છે કે બે લાઇનમાં તમારે કોડિંગ લખવું પડશે, પહેલા તો ઓબ્જેક્ટ ડિક્લેરેશન અને પછી ઓબ્જેક્ટને એરેમાં કન્વર્ટ કરવાવાળી લાઇન। બીજામાં મેં શું લખ્યું છે? ઇન્ટીજર માર્ક ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઇન્ટીજર,
અને પછી મારા મેમ્બર્સ કેટલા છે પાંચ કેટલા ઘટકો લેવાના છે પાંચ આ બીજી રીત છે કે જેમાં મેં વાક્ય પૂરું નથી કર્યું પણ વચ્ચે કયો ઓપરેટર આપી દીધો ઇક્વલ ટુ ઇન્ટીજર માન ડેટા ટાઈપ વેરિયેબલનું નામ નવો ઓબ્જેક્ટ બનશે ઇન્ટીજર નામનો એ માર્ક્સ નામના ઓબ્જેક્ટમાં કેટલા ઘટકો આપવાના છે પાંચ તો આ બીજી રીતમાં વચ્ચે બરાબરની નિશાની આવે તો આ બે રીતમાંથી કોઈ પણ એક રીતે આ બે રીતમાંથી તમે કોઈ પણ એક રીતે ડિક્લેર કરી શકો બરાબર હજુ પણ એક બીજી રીત છે તમે આ રીતે પણ ડિક્લેર કરી શકો ઇન્ટીજર પછી બ્રેકેટ કરો પછી માર્ક લખો ઇઝ ઇક્વલ ટુ ન્યુ કરો અને પછી લખો ઇન્ટીજર બરાબર પહેલા ઇન્ટીજર પછી કૌંસ કરી નાખો ઇન્ટીજર પછી તમે ચોરસ કૌંસ કરો જો અહીંયા જો માર્ક્સ પછી મેં ચોરસ કૌંસ કર્યો ઇઝ ઇક્વલ ટુ ન્યુ ઇન્ટીજર પાંચ લખ્યું બીજી રીતે શું કર્યું ઇન્ટીજરની આગળ ચોરસ કૌંસ કર્યો એટલે ઇન્ટીજરનો એરે બનાવી લીધો પૂર્ણાંક સંખ્યાનો એરે બનાવી લીધો કયા વેરિયેબલ માટે માર્ક વેરિયેબલ માટે ખ્યાલ આવશે બરાબર તો આ રીતે બીજી રીતમાં પણ બે ભાગ છે પણ સૌથી વધારે તમારે આ રીત વાપરવાની છે જે સૌથી ઇઝી છે બરાબર વેરિયેબલના નામની પછી ચોરસ કૌંસ ઇઝ ઇક્વલ ટુ ન્યુ ડેટા ટાઈપ ઇન્ટીજર અને પછી જેટલા ઘટકો તમારે લખવાના હોય એ ઘટકોની સંખ્યા ખ્યાલ આવશે બરાબર હવે હમણાં જ આપણે ઉદાહરણ જોયું કે એરેમાં જે ઘટકો આપણે આપીએ છીએ બરાબર જો ધારો કે અહીંયા હું લખી દઉં માર્ક્સ તો કયા સ્થાનથી શરૂ કરે છે હંમેશા જીરોથી પાંચ ખાના પાડશે પણ પહેલા ખાનાનું સ્થાન કયું આવશે જીરો સ્ટાર્ટિંગ કયા સ્થાનથી કરે છે જીરોથી પછી તમે કઈ કિંમત આપો છો ધારો કે આપણે કિંમત આપી દઈએ 360 પછી ફરીથી બીજી કિંમત આપો 480 બરાબર પછી ત્રીજી કિંમત લઈ લઉં 120 પછી કિંમત લઈ લઉં 240 અને પછી કિંમત લઈ લઉં 600 ખ્યાલ આવે છે તો શરૂઆત એરેમાં મેમ્બર્સની શરૂઆત ત્યાંથી થાય છે જીરોથી વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન વિદ્યાર્થી સાચા લખજો દર વખતે હું બોલું જ છું આઈએમપી ક્વેશ્ચન આવે ત્યારે એરેમાં આ જે ઘટકો છે બરાબર એ ઘટકોને શું કહેવાય એલિમેન્ટ શું કહેવાશે એલિમેન્ટ એરેમાં એલિમેન્ટની સ્ટાર્ટિંગ વેલ્યુ કઈ હોય છે અથવા એરેમાં એલિમેન્ટનું સ્થાનાંક ક્યાંથી શરૂ થાય છે ક્યાંથી શરૂ થાય જીરોથી જીરોથી એક બે ત્રણ અને ચાર બરાબર તો જીરોથી સ્ટાર્ટ થાય એટલે એનું લોજિક શું બને એન માઇનસ વન તમે પાંચ ઘટકો આપ્યા છે માઇનસ વન એટલે કેટલું થાય ચાર ઘટક તો પાંચ જ લેશે પણ શરૂઆત ક્યાંથી કરશે જીરોથી એટલે જે ચોથો ઘટક આવે એ કયો ગણાશે પાંચમો ખ્યાલ આવશે બરાબર આના પરના ઉદાહરણને એમસીક્યુ તમને પૂછાય છે એટલે હું ખાસ સમજો છું ત્યાં લખજો ફરી એક વખત એરેમાં જે ઘટકોનો સ્થાનાંક છે જે જગ્યાએ સચવાવાનું છે એની શરૂઆત જીરોના સ્થાનાંકથી થાય છે બરાબર જીરો સ્થાનાંકમાં પહેલી કિંમત આવે પહેલા સ્થાનાંકમાં બીજી કિંમત આવે બીજા સ્થાનાંકમાં ત્રીજી કિંમત ચોથા સ્થાનાંકમાં ત્રીજા સ્થાનાંકમાં ચોથી કિંમત અને ચોથા સ્થાનાંકમાં પાંચમી કિંમત આવે જીરોથી શરૂ થતું હોવાથી એનું લોજિક એનો એન્ડ શું આવે છે એન માઇનસ વન એટલે તમે જે પાંચ ઘટકો આપ્યા છે પણ એના મેમરીમાં કેટલા ઘટક કેટલા સ્થાન થશે ચાર ઘટકો તો પાંચ જ સચવાશે પણ સ્થાન કેટલા થશે ચાર કારણ કે શરૂ ક્યાંથી થાય છે જીરો ખ્યાલ આવી ગયો બરાબર એરેમાં અપાતા ઘટકોને શું કહેવાય છે એલિમેન્ટ્સ શું કહેવાય છે એલિમેન્ટ્સ અથવા એરે મેમ્બર્સ શું કહેવાય એલિમેન્ટ અથવા એરે મેમ્બર્સ શું કહેવાય છે એલિમેન્ટ અથવા એરે મેમ્બર્સ હવે ખાસ પહેલો એમસીક્યુ ઘટકોને શું કહેવાય એલિમેન્ટ અથવા એરે મેમ્બર્સ બીજો એમસીક્યુ સ્થાનાંકની શરૂઆત ક્યાંથી થાય છે જીરોથી સ્થાનાંકનું એન્ડિંગ માટેનું લોજિક કયું છે એન માઇનસ વન ત્રણ એમસીક્યુ મોસ્ટ આઈએમપી થઈ ગયા આગળ વધ્યું એરેમાં જાવામાં એરેના કેટલા પ્રકાર છે બે વન ડાયમેન્શનલ ટુ ડાયમેન્શનલ એરે ડિક્લેર કરવાની કેટલી રીતો છે જાવામાં બે ઓબ્જેક્ટ ડિક્લેરેશન ધેન ઓબ્જેક્ટ એરે ક્રિએશન
બીજી રીતમાં ઓબ્જેક્ટની સાથે જ એરે બનાવી દેવાનું, વચ્ચે શું મૂકી દેવાનું? ઇક્વલ. એટલો ખ્યાલ આવ્યો. આગળ જે તમને પ્રેક્ટિકલના પ્રશ્ન પૂછાય છે એ સમજી લો. તમને પ્રશ્ન એવો પૂછાયો હોય કે માર્ક્સ ઓફ ઝીરો એલિમેન્ટમાં કઈ કિંમત આવશે? બરાબર, તો માર્ક્સ ઓફ ઝીરો એટલે પહેલો ઘટક, કઈ કિંમત આવે? 360. તમને એવું કીધું હોય કે માર્ક્સ ઓફ 2 માં કઈ કિંમત આવશે, તો માર્ક્સ ઓફ 2 એટલે ઘટક કયો થશે? 3, 120. ખ્યાલ આવે છે? તમને એવું કીધું હોય કે માર્ક્સ ઓફ 5 માં કઈ કિંમત આવે, તો માર્ક્સ ઓફ 5 માં અહીંયા કિંમત જ નથી, આવે જ નહીં, ભૂલ દર્શાવે, કારણ કે એરે ના ઘટકો કેટલા છે? 5 જ, એટલે છઠ્ઠો ઘટક આવશે જ નહીં. ખ્યાલ આવશે? આ રીતે એમસીક્યુ યાદ રાખવાનું. માર્ક્સ ઓફ 1 માં કયો ઘટક આવે? બીજો. ટૂંકમાં એક નંબર આગળનો યાદ રાખવાનો. ખ્યાલ જશે? બરોબર. તો આ સિમ્પલ આપણે એરેને લગતી માહિતી જોઈ, અગિયારના પ્રોગ્રામ જોઈશું. હજુ આપણે 2 ડાયમેન્શનલ એરેનું ઉદાહરણ પણ જોવાનું છે. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરે છે, અને પછીના વિડીયોમાં આગળ માહિતી જોઈશું.